हेलो फ्रेंड्स, आज आपने स्टार्ट करिए लेक्चर नंबर 1 नवा चैप्टर तरफ आपने जा रहे છીએ। आना આગળના ચેપ્ટર એમ કે ચેપ્ટર નંબર 8 માં આપણે સંપૂર્ણ ચતુષ્કોણ જોયા હતા। ચતુષ્કોણના આપણે અલગ અલગ પ્રકાર જોયા હતા, સમલંબ ચતુષ્કોણ, પતંગાકાર ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ, ચોરસ, લંબચોરસ અને સમબાજુ ચતુષ્કોણ। એમાંનો સમાંતર બાજુ ચતુષ્કોણ જે હતો એ સમાંતર બાજુ ચતુષ્કોણ વિશે આપણે સંપૂર્ણ માહિતી समांतर बाजू चतुष्कोण अनेक त्रिकोणना क्षेत्रफळ, यानी कि आज जे चैप्टर जे छे चैप्टर नंबर 7 त्रिकोण और चैप्टर नंबर 8 चतुष्कोण, आ बन्ने नो मिक्सअप करी अने आ चैप्टरमां थोड़ो समांतर बाजू चतुष्कोण क्षेत्रफळ अने त्रिकोणना क्षेत्रफळ विशे थोड़ुं आपणे डीपमां जोवानुं छे। कई छे जे आपणे अभ्यास करी रह्या छीए ई वस्तुनो आपणे अभ्यास करवानो छे अने थोड़ुं जे नवुं जे छे ई आजे आ चैप्टरमां आपणे जोशुं। तो भी समांतर बाजू चतुष्कोण विषय तो भी जानो छो, त्रिकोण विषय पण तो भी जानो छो। अबे बात करिए आपणे कणी क्षेत्रफळ, तो तमने एम थाय चलो समांतर बाजू चतुष्कोण नुं क्षेत्रफळ अने त्रिकोण नुं क्षेत्रफळ मेळवानी जरूर केम पड़े? तो आपणे आना गया यानी के चैप्टर नंबर 5 में या भूमितिनो चैप्टर आपणे भणी गया के भाई भूमितिना मापनमां आपणे या भूमितिनो उपयोग करीए छे। भाई ज्यारे एमां एक आपणे उदाहरण जोई छो, भाई कोई नाइट नदी नुं ज्यारे આવે છે ત્યારે જમીનની જે સીમાઓ જે છે એ કેવી થઈ જાય છે? દેખાતી નથી, કેમ કે ફરી વખત સીમાનું પુનર્સ્થાપન કરવા માટે ભૂમિતિના માપનની જરૂર પડે છે કે ભઈ કેટલું મારી પહેલાની જે જમીન હતી એનું માપન કેટલું છે અને જમીનનું ધોવાણ થયા પછી મારે જ્યારે માપવું હોય ત્યારે મારું જમીનનું માપ જો મને આગળનું ખબર હોય તો હું એક્ઝેક્ટલી માપ માપી અને હું કહીએ તો કે આ જમીન મારી છે, આ જમીનનો ટુકડો બીજાનો છે, તો ઈ એના બેઝ ઉપરથી આપણે આનું એક ઉદાહરણ આપણે લઈએ કે ભાઈ સપોઝ એક ખેડૂત છે, ઈ ખેડૂત શું છે, ઈ ખેડૂત પાસે એક ત્રિકોણ આકાર અથવા સમાંતર બાજુ ચતુષ્કોણ આકાર એના ખેતરનો એક ટુકડો છે। આપણે વાત કરીએ સપોઝ એક ખેડૂત आठ टुकड़ा बने, आठ टुकड़ा ने इन्हें
લીધો અને આ ટુકડો સી ને આપી દીધો. તો ચલો હવે આમાં શું થશે કે ભાઈ એ એમ કહે છે કે ભાઈ મારે જમીન તો ઓછી આવી બી કરતા અને સી કરતા. બી એમ કહે છે કે મારે જમીન સી કરતા ઓછી આવી અને સૌથી વધારે જમીન કોની પાસે છે સી પાસે. પરંતુ ખેડૂતને તો શું કરવું છે એના જે ત્રણ પુત્ર હતા સોરી બે પુત્રી અને એક પુત્ર હતા તો એને સમાન ભાગમાં ખેતરનું વહેંચવું છે જેથી કરીને મતભેદ ના થાય. તો પેલાના જમાનામાં ક્ષેત્રફળ વિશે કોઈ જાણતું નતું એટલે ખેડૂતે શું કર્યું કે સમાન એક બાજુ લઈ લીધી એક બાજુને સમાન ભાગ પાડી દીધો અને એક ટુકડા એના જે બે પુત્ર સોરી એક પુત્ર અને બે પુત્રી તેને આપી દીધો. પરંતુ આમાં થાય છે શું કે અમુકને વધારે જમીન આવે છે અમુકને ઓછી જમીન આવે છે અમુકને વધારે પડતી જમીન આવે છે. એ સી જે છે એને શું કહે છે એ અને બી કરતા તો સૌથી વધુ જમીન આવી. શું આ શક્ય છે તો કે નથી. કેમ કે જમીન જે છે એ સરખા ભાગમાં વહેતી હોય તો આ નિયમ તો ઉપયોગ થાય નહીં. એટલે એક ભાગમાં આપણે શું કહીએ એક ભાગ એક બાજુ જે છે એના સરખા ભાગ તો નાખીએ. સરખા ભાગ એટલે કે આ બે મીટર હોય આ બે મીટર હોય આ બે મીટર. જો આપણે આ સરખા ભાગ કરીએ તો જે જમીનનું ક્ષેત્રફળ એમ કે જમીનનો ટુકડો છે જમીન જે છે અમુકને વધારે જાય છે અમુકને ઓછી જાય છે. તો આનું નિવારણ કરવા માટે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ ક્ષેત્રફળનો ઉપયોગ કરીએ છીએ. કોનો ઉપયોગ કરીએ છીએ ક્ષેત્રફળ. કે જો મને ક્ષેત્રફળ ખબર હોય સપોઝ હું એમ કહું કે ભાઈ મારી પાસે 30 મીટર સ્ક્વેર જેટલું ક્ષેત્રફળ છે. કેટલું છે 30 મીટર સ્ક્વેર જેટલું. તો આને મારે ત્રણ ટુકડામાં વિભાજન કરવું હોય તો હું કરી દઉં કે ભાઈ આ એ વ્યક્તિ જે છે એને 10 મીટર સ્ક્વેરનો ટુકડો આપી દઉં બી વ્યક્તિને પણ હું 10 મીટર સ્ક્વેરનો ટુકડો આપું અને સી વ્યક્તિને પણ હું કેવો આપી દઉં 10 મીટર સ્ક્વેરનો ટુકડો. તો જો સમાન ક્ષેત્રફળ થઈ ગયું કારણ કે જમીન જે છે એ ત્રણે ત્રણને સરખા ભાગમાં વિભાજિત કરી અને આપી દીધી. હા એનો આકાર ખબર નથી આકાર કેવો હશે. જો હતો આપણી પાસે ત્રિકોણ તો પેલા એ વ્યક્તિ પાસે ત્રિકોણ આકાર જમીન બી વ્યક્તિ પાસે તો કંઈક સબલબ પ્રકારની જમીન થઈ ગઈ સી વ્યક્તિ પાસે પણ કંઈક એવા પ્રકારની જમીન થઈ ગઈ ને. તો આકાર મેટર નહીં કરે શું કરે છે ક્ષેત્રફળ જોવે છે. કે આનો આકાર ત્રિકોણ આકાર છે આ બંનેનું નથી કેમ કે અને આનું ક્ષેત્રફળ જો આની કરતા વધુ છે અને આનું ક્ષેત્રફળ આની કરતા વધુ છે. તો આમાં મતભેદ થશે કે આમાં ભાઈ મારે જમીન વધુ જોતી હતી મને ઓછી મળી બોલો કે ભાઈ મારે આની કરતા ઓછી છે આની કરતા વધુ એવું કે. પણ જો મને ક્ષેત્રફળ ખબર હોય આ મીટર સ્ક્વેર કઈ રીતના આવે છે આપણે આગળ અભ્યાસ કરશું એટલે તમને ખ્યાલ આવે. પણ જો મને ક્ષેત્રફળ ખબર છે તો ક્ષેત્રફળના ત્રણ સમાન ટુકડા કરી નાખે તમને એમ થાય કે ચાલ એક્ઝેક્ટલી 30 લીધા. પણ આ તો જસ્ટ ખાલી ઉદાહરણ માટે આપણે 30 લીધા. કોઈ પણ આકાર જે છે એનો આપણે ક્ષેત્રફળ મેળવીએ છીએ. તો આપણે ક્ષેત્રફળની મદદથી આપણે શું કરશું સરખા ભાગમાં વહેંચી શકશે. એટલા માટે આપણે કોનું ક્ષેત્રફળ જો આપણે ભણવાનું છે. ત્રિકોણ ગમે તે આકાર હોય ત્રિકોણ હોય ચોરસ હોય લંબચોરસ હોય સમાંતરબાજુ ચતુષ્કોણ હોય સમલંબ ચતુષ્કોણ હોય કોઈ પણ ચતુષ્કોણ હોય યાની કે કોઈ પણ આકાર હોય તો તેનું કઈ ક્ષેત્રફળ હશે. હવે તમને ક્ષેત્રફળ વિશે ક્ષેત્રફળ તમને ખ્યાલ નથી કેમ કે ક્ષેત્રફળ કઈ છે ખાસ જરૂરી છે. ક્ષેત્રફળ વગર તમે કોઈ પણ ટુકડાને સમાન ભાગમાં વહેંચી શકશો નહીં. જો તમારી પાસે ક્ષેત્રફળ હશે તો શું કરશો તમે કોઈ પણ આકારનો ટુકડો હશે એને કોઈ પણ વિભાજન કરો હશે તો ત્રણ ભાગમાં વિભાજન કરો અથવા ચાર ભાગમાં વિભાજન કરો તો એકો એક વ્યક્તિને કોઈ પણ જાતનું મદદ થશે નહીં. કારણ કે આકાર એનો ભલે અલગ અલગ આવે પણ એનું જે ક્ષેત્રફળ છે એ જગ્યા જે છે કેવી થશે સરખી થશે. તો કોઈ પણ જ્યારે વાત કરીએ સરળ બંધ આકૃતિ જે છે સમતલમાં શું કરશે કે જગ્યા રહેશે શું કરશે જગ્યા રહેશે. તો એ જે રોકેલી જે જગ્યા છે સમતલમાં એને આપણે શું કહેવામાં આવે છે ક્ષેત્રફળ. ધારો કે હું એમ કહું કે આ એક ગોળ મારો રહ્યો સમતલ એટલે આપણે હવામાં વાત નહીં કરવાની આપણે કોઈ એક સમતલ ઉપર વાતચીત કરવાની છે. સપોઝ એમ કહું કે આ એક મારો ચતુષ્કોણ છે તો સમતલમાં ચતુષ્કોણ કેટલી જગ્યા રોકે છે કેટલી જગ્યા રોકે છે ડન. તો આ જે જગ્યા રોકેલી છે આને શું કહેવાય પ્લેનર રિજિયન કહેવાય. આ જે જગ્યા રોકેલી જે છે આ રોકેલી જગ્યાને આપણે શું કહીએ છીએ તો
કે ક્ષેત્રફળ અને એને શું કહેવાય છે એરિયા ખ્યાલ આવી ગયો તો ક્ષેત્રફળ એટલે શું કહે છે કે સરળ કદ આકૃતિ દ્વારા ઘેરાયેલા સમતલીય ભાગને આપણે શું કહેવામાં આવે છે સમતલીય પ્રદેશ અને સમતલીય પ્રદેશની જ્યારે આપણે માપ કરીએ છીએ એને જ આપણે શું કહીએ છીએ ક્ષેત્ર ખ્યાલ આવી ગયો જો એની નાનકડી આપણે વ્યાખ્યા લખીએ આપણે જોઈએ તો કે સરળ બંધ આકાર સરળ બંધ આકૃતિ દ્વારા ઘેરાયેલા સમતલીય ભાગમાં એક રૂપ લીધા એટલે કે નિશાન કઈ આવશે આ
ट्राइंगल एबीसी एंड આનું ક્ષેત્રફળ શું થશે એરિયા ઓફ ટ્રાયંગલ પીક્યુઆર યાની કે એબીસી કેટલી જગ્યા રોકે છે તો એનું ક્ષેત્રફળ પીક્યુઆર કેટલી જગ્યા રોકે છે એનું ક્ષેત્રફળ પણ બંને મારી આકૃતિ કેવી છે સેમ યાની કે એનો આકાર પણ કેવો છે સરખો અને કદ યાની કે મોટી કેટલી છે નાની કેટલી છે આપણે બંને નું સેમ એટલા માટે આપણે વચ્ચે કઈ આપણો નિશાન કે આવશે આપણે એકરૂપતાની નિશાની આવશે તો યાની કે આકાર સરખો છે તેના ક્ષેત્રફળ વિશે હું શું કહી છું આનું ક્ષેત્રફળ ધારો કે 20 મીટર સ્ક્વેર હોય તો આનું ક્ષેત્રફળ પણ કેટલું થશે 20 મીટર સ્ક્વેર કારણ જો સપોઝ આપણે વિઝ્યુલાઇઝ કરીએ આ ત્રિકોણને નમ રહેવાથી આ ત્રિકોણ અહીંથી હું ઉછાઈ રહ્યો છું બરાબર હવે આની ઉપર હું કીધું તો જો એક્ઝેક્ટલી બંધ બેસી જશે આ જે ત્રિકોણ જે છે એને હું શું કરું છું અહીંથી ઉછાળી અને આની ઉપર મૂકી દઉં છું તો એક્ઝેક્ટલી બંધ બેસી જશે સેમ ટુ સેમ થઈ જશે ખ્યાલ આવ્યો તો આનું જેટલું ક્ષેત્રફળ હતું એટલું જ ક્ષેત્રફળ પણ થશે આનું થશે તો માટે આપણે લખી શકીએ કે ભાઈ એરિયા ઓફ ટ્રાયંગલ એબીસી બરાબર શું થશે એરિયા ઓફ ટ્રાયંગલ પીક્યુઆર ખ્યાલ આવ્યો તમને તો જ્યારે આકૃતિ જે છે જો એકરૂપ હશે તો તેનું ક્ષેત્રફળ કેવું થશે સમાન થશે તેનું ક્ષેત્રફળ વિદ્યાર્થી મિત્રો કેવું થશે સમાન થશે આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે આકૃતિ સમાન તો ક્ષેત્રફળ કેવું થશે સરખું થશે એવી જ રીતના આપણે ચતુષ્કોણમાં જોઈએ તો ચતુષ્કોણમાં શું થશે તો કે ચતુષ્કોણની વાતચીત કરી આપણે સપોઝ કોઈ પણ એક પ્રકારનો ચતુષ્કોણ લઈ લો સપોઝ પાઈ એક આપણે સંપાત ચતુષ્કોણ લઈ લો એવું એવું ચતુષ્કોણ આપણે આ લઈ લીધું આપણે સંપાત ચતુષ્કોણ આનું પણ નામ આપી દેવું કઈ એ બી સી ડી ઈ એફ જી એચ હવે આ બંને ચતુષ્કોણ કેવા છે આપણે માની લઈએ કે આ બંને ચતુષ્કોણ એકરૂપ છે થોડી આકૃતિ યાદ આવે છે તો તમે વ્યવસ્થિત જોઈ લેજો આ બંને ચતુષ્કોણ મારા કેવા છે એકરૂપ છે એકરૂપ છે એટલે મીન્સ કે આને જ્યારે ઉપર આની ઉપર બેસું મૂકું છું ત્યારે શું થાય છે એક્ઝેક્ટલી બંધ બેસે છે એટલે કે એક્ઝેક્ટલી કટ ટુ કટ કેવું થાય છે ફિટ થઈ જાય છે ઈટ મીન્સ કે આ બંને આકૃતિ કેવી થઈ ગઈ એકરૂપ થઈ ગઈ એકરૂપ થાય તો તેનું ક્ષેત્રફળ વિશે હું શું કહી શકું એરિયા ઓફ ક્વોડ્રેન્ટ કેવો છે મારી પાસે ચતુષ્કોણ એ બી સી ડી બરાબર એરિયા ઓફ ક્વોડ્રેન્ટ કેવો મારી પાસે છે ઈ એફ જી એચ કેવો વિદ્યાર્થી મિત્રો તો જ્યારે આકાર સરખો હશે ત્યારે તેનું ક્ષેત્રફળ ઓલવેઝ કેવો હશે સરખો હવે આના કરતા વધુ હશે જો ક્ષેત્રફળ સરખો તો આકાર કેવો હશે કેલાવ તમને શું કહેવા માંગુ છું એક વિધાન તો તમને આની ઉપર થી મળે કે ભાઈ આકાર જે છે આકાર સમાન તો ક્ષેત્રફળ વિદ્યાર્થી મિત્રો કેવું થશે ક્ષેત્રફળ સમાન પણ જો ક્ષેત્રફળ સરખું હશે ક્ષેત્રફળ સરખું હશે તો શું આ રિવર્સ પોસિબલ થશે ચલો આપણે ધારી લઈએ કે ભાઈ આપણી પાસે એક આ એક ગોળ ચોરસ એટલે વર્તુળ જે છે એનું ક્ષેત્રફળ આપણે લઈ લઈએ કે ભાઈ 12 મીટર સ્ક્વેર આનું ક્ષેત્રફળ કેટલું છે 12 મીટર સ્ક્વેર અને એવો જો એક નાનકડો આપણે ત્રિકોણ લઈ લઈએ તો આનું પણ ક્ષેત્રફળ કેટલું છે 12 મીટર સ્ક્વેર બંનેનું ક્ષેત્રફળ કેવા છે સમાન પણ આકાર જો જે આકાર સમાન છે તો કે નહીં હા અમુક કિસ્સામાં એવું બની શકે કે બંનેનું ક્ષેત્રફળ કેવું છે સમાન અને એનો આકાર પણ સમાન હોય પણ દરેક વખતે આ વસ્તુ પોસિબલ નથી કારણ કે જે ક્ષેત્ર એટલે કે કોઈ પણ આકૃતિનું જો ક્ષેત્રફળ સમાન હશે તો આકાર સમાન થશે નહીં આ વસ્તુ ઓલવેઝ પોસિબલ નથી આ વસ્તુ ખ્યાલ રાખજો વિદ્યાર્થી મિત્રો સપોઝ હું અહીં જો ક્ષેત્રફળ લઈ લઉં છું 12 મીટર સ્ક્વેર તો તેની આકૃતિ કંઈક આપણે આવી પણ દોરી 12 મીટર સ્ક્વેરની એક નાનકડો આપણે ત્રિકોણ પણ દોર 12 મીટર સ્ક્વેર ખ્યાલ આવી ગયો ચલો આ વસ્તુ જે છે ઓલવેઝ પોસિબલ નથી હવે આપણે થોડા આગળ વધીએ આપણે ખાલી એના જે ક્ષેત્રફળના રિલેટેડ જે ક્વેશ્ચન થઈ ગયા કે અલગ અલગ આપણે ભાગ પાડ્યા ક્ષેત્રફળ એટલે શું કહેવાય તો કે જગ્યાની જે રોકેલી જે સમતલમાં એને શું કહેવાય ક્ષેત્રફળ અને આપણે આ
આગળના ચેપ્ટરનું ખાલી રિવાઇઝ કર્યું કે ભાઈ ચેપ્ટર નંબર 7 માં જે એકરૂપતા હશે એકરૂપતા વિશે આપણે થોડું જોયું કે ભાઈ ત્રિકોણ જો સરખા હશે એકરૂપ હશે તો તેનું ક્ષેત્રફળ એકરૂપ થશે સમાંતર બાજુ ચતુષ્કોણ અથવા કોઈ પણ ચતુષ્કોણ જો માં એકરૂપ હશે એટલે કે કોઈ પણ વસ્તુ એકરૂપ હોય આકાર સમાન હોય સોરી આકાર સમાન નહીં એકરૂપ હોય આ વસ્તુ આપણે અહીં શું લખવાની હતી આકાર જો જો કોઈ પણ ત્રિકોણ અથવા કોઈ પણ વસ્તુ એકરૂપ હશે એકરૂપ તો તેનું ક્ષેત્રફળ કેવું થશે સમાન અને જો ક્ષેત્રફળ સમાન તો એકરૂપ વિશે હું કહી શકું નહીં એટલે આ વિદ્યાર્થી મિત્રો આ વિધાન જે છે ખાસ સમજવાનું છે હવે આપણે ચતુષ્કોણ એટલે કે કોઈ પણ આકારનું ક્ષેત્રફળ વિશે જોઈએ સપોઝ આપણે લંબચોરસ લઈએ તેનું ક્ષેત્રફળ નામનું સૂત્ર જે છે તે ઓલરેડી આગળના ધોરણમાં તમે અભ્યાસ કરી છે સપોઝ હું એમ લઉં કે ભાઈ આ એક લંબચોરસ છે તો લંબચોરસની જે લંબાઈ ને પહોળાઈ છે તો આને કીધું 3 અને આને કીધું 2 મીટર આ 2 મીટર છે અને 3 મીટર છે તો આનું ક્ષેત્રફળ કેટલું થશે આનું નામ આપી દો એ બી સી ડી તો એરિયા ઓફ એ બી સી ડી શું થઈ જશે લંબાઈ ગુણ્યા પહોળાઈ અને આ મીટર બંનેનો ગુણાકાર ઇક્વલ્સ કે મારો આન્સર શું આવશે મીટર સ્ક્વેર તો આ શું થઈ ગયું 6 મીટર સ્ક્વેર કોઈ પણ ચોરસ લઈ લો તો ચોરસનું ક્ષેત્રફળ શું થશે બંને બાજુ એ કે બાજુનો વર્ગ થાય કોઈ પણ દોરી લઈ શકો સપોઝ આપણે અહીં ચોરસ દોરીને પણ આપણે સમજી લઈએ કે આનો સૂત્ર 4 છે 4 સેન્ટીમીટર લઈ લો આ પણ 4 સેન્ટીમીટર લઈ લો P Q R S તો આનો જે એરિયા જોઈએ છે એ શું થશે બાજુનો સ્ક્વેર યાની કે શું થશે સેન્ટીમીટર જે છે આપણીમાં છે 4 સેન્ટીમીટર નો સ્ક્વેર 4 નો વર્ગ તો તમને ખ્યાલ છે 16 અને સેન્ટીમીટર યાની કે શું થશે સેન્ટીમીટર સ્ક્વેર તો હંમેશા આની ઉપરથી તમને ખ્યાલ પડે કે ક્ષેત્રફળ જે છે એ હંમેશા એનો જે માપનનો યુનિટ હોય છે કેવો હોય સેન્ટીમીટર હોય સેન્ટીમીટર સ્ક્વેર છે મીટર છે મીટર સ્ક્વેર છે કિલોમીટર હોય કિલોમીટર હોય અને જ્યારે જમીનનું માપન આપણે કરતા હોય ત્યારે હેક્ટર લઈએ છીએ અને એકર લઈએ છીએ તો આવા બધા શું છે ક્ષેત્રફળ માપવાના યુનિટ છે યુનિટમાં આપણે શું એનું જે માપન જે છે આપણે સેન્ટીમીટરમાં કરતા હોઈએ તો સેન્ટીમીટર સ્ક્વેર આવશે મીટરમાં કરતા હોય મીટર સ્ક્વેર આવે હેક્ટર હોય તો હેક્ટર કિલોમીટર હોય તો કિલોમીટર સ્ક્વેર તો આ વસ્તુ યાદ રાખજો કે જ્યારે મારો એકમ એટલે કે મારો જે આ યુનિટ જે છે એ જો મારો સ્ક્વેર માં હશે એટલે એ યુનિટ ની ઘાત 2 હશે તો ઓલવેઝ શું થશે આવશે તમને ક્ષેત્રફળ થશે ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો તો આ જસ્ટ આપણે શું તો આગળના જેટલા ચેપ્ટર નો થોડો ઘણો કોન્સેપ્ટ જે યુઝ થતો હતો એ આપણે જોઈએ હવે નેક્સ્ટ લેક્ચર માં આપણે થોડો અભ્યાસ કરીશું આ ચતુષ્કોણ યાની કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે અથવા કોઈ પણ ચતુષ્કોણ એનો પાયો કોણ કહેવાય અને સમાન પાયા અને સમાંતર રેખાઓ વચ્ચેની જે આકૃતિ જે છે એની વિશે આપણે જોવાના છે એના એના અલગ અલગ જે પ્રમેયો જે છે એ આપણે જોશું તો આ જોશું તો આપણો ઇન્ટ્રોડક્શન લેક્ચર તો આને વ્યવસ્થિત નોટ્સમાં નોટ ડાઉન